વડોદરાના રાજમહલ રોડ કુમેદાન ફળિયામાં રહેતો પરિવાર સાથે મુંબઈ ગયો હતો અને તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું જેમાં રોકડ અને સોના ચાંદીના દાગીના મળી લાખોના મુદ્દામાલની ચોરો દ્વારા ચોરી કરી ફરાર થઈ ગયા હતા। આ વિસ્તારમાં ઉપરછાપરી ચોરીના બનાવ બન્યા છે અને બેફામ બનેલા તસ્કરોએ પોલીસના નાઈટ પેટ્રોલિંગના ધજાગરા ઉડાવી બિંદાસ્ત ચોરીના અંજામ આપતા જ સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો। તસ્કરોએ પોલીસને પડકાર ફેંકતા પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉભા થયા છે। બનાવ અંગે રાવપુરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। સસરાનું ઘર છે, નામ નિતિન સાળુંકે, અને એકચ્યુઅલી ફરવા ગયા છે, મુંબઈ ફરવા ગયા હતા એ ભાઈ। બુધવારે ગયા, બુધવારના ગયેલા છે। ઘરમાં એકચ્યુઅલી ચોરીનો બનાવ થયેલો છે, એ એકચ્યુઅલી કમ્પ્લીટ એક્ઝેક્ટ ટાઈમ નથી ખબર, પણ ચોરીનો બનાવ થયેલો છે અહીંયા। કઈ રીતે ચોરી થઈ? એકચ્યુઅલી નીચેથી જાળી તોડીને ઉપર આવેલા છે અને અંદરના બેડરૂમમાંથી સોનું અને તિજોરીનું લોક તોડેલું છે બધું। એમાં કેશથી ચોરી થયેલી છે અને સોનું ચાંદી ચોરી થયેલું છે। કેશ આશરે આમ કહેવાય આશરે 3.5-4 લાખ જેટલી કેશ હતી અને ગોલ્ડ અને એનું એક્ઝેક્ટ ખ્યાલ નથી, પણ 12-15 તોળાનું તો ગોલ્ડ ને સિલ્વર બંને મળીને એટલું પોલીસને જાણ કરેલી છે। પોલીસ હમણાં આવીને તપાસ ચાલુ છે એમની અને પછી આગળ શું થાય છે એ કહેશે। પણ